युवा मित्रों, जीवन में याद शक्ति आगव महत्व हो अपने जीवन में कोईपण तबक्का में होइए अपनी नबड़ी याद शक्ति थी अपन ने नुकसान थाय छे। विद्यार्थी काल के युवानी में तो याद शक्ति पथ निर्णायक पुरवार थती होय छे। माटे आपणा विद्यार्थी परीक्षा माटे गमे एटलू आखू वर्ष वाँचे ट्यूशन करे पण तेओने परीक्षा तो 3 कलाक में ज आपवानी होय छे। अने आ 3 कलाक में विद्यार्थीए बेस्ट परफॉर्मंस करे तो ज परीक्षा में हाई रैंक मळता होय छे। नमस्कार दोस्तों, मारू नाम सूरज, मारी चेनल सूरज दर्जी में तमारा सौनुं स्वागत छे। वनरक्षक परीक्षा माटे उपयोगी होय तेवा धोरण 5 થી 10 ना विज्ञानना वनलाइन प्रश्नोनी श्रेणी आ वीडियो सीरीजनो 17મો ભાગ છે। तो चलो आजना वीडियो की शुरुआत करिए। आजना वीडियो नो प्रथम प्रश्न जोईए तो 1997 में खूबज तेजस्वी एवो क्यो धूमकेतु जोवा मळ्यो हतो, तो तेनुं नाम हतुं हेलबॉप्स। नेक्स्ट, सूर्य जेवा ताराओ क्या स्वरूपे मृत्यु पामे छे? तो व्हाइट ड्वार्फ तरीके। नेक्स्ट, सौथी ओछा तापमानवाळो तारो केवा रंगनो होय छे? तो लाल रंगनो। नेक्स्ट, सौथी वधारे तापमानवाळो तारो केवा रंगनो होय छे? तो भूरा रंगनो। नेक्स्ट, सौरमंडळमां कुल केटला नक्षत्रो होय छे? तो 27। नेक्स्ट, चंद्र दरेक नक्षत्रमां केटला दिवस रहे छे? तो 1 दिवस। अगलो प्रश्न, सूर्य दरेक नक्षत्रमां केटला दिवस रहे छे? तो 13.6 दिवस। अगलो प्रश्न, रॉकेट न्यूटनना गतिना क्या नियम मुजब कार्य करे छे? तो 3જા નિયમ મુજબ। અગળનો પ્રશ્ન, રોકેટમાં પ્રવાહી બણતર તરીકે શેનો ઉપયોગ થાય છે? તો પ્રવાહી હાઇડ્રોજન અને પ્રવાહી ઓક્સિજનનો। નેક્સ્ટ, રોકેટમાં ઘન બળતર તરીકે શેનો ઉપયોગ થાય છે? તો એલ્યુમિનિયમ અને એમોનિયમ પરક્લાયરેટ અથવા તો એમોનિયમ નાઇટ્રેટનો મિશ્ર પાવડરનો। નેક્સ્ટ, સૌપ્રથમ કૃત્રિમ ઉપગ્રહનું પ્રક્ષેપણ કયા દેશે કર્યું હતું? तो रशियाए। नेक्स्ट, रशियाए क्यारे उपग्रहनो प्रक्षेपण कर्यु हतु? तो 4 ઓક્ટોબર 1958 में। आगळनो प्रश्न, रशिया द्वारा क्या उपग्रहनो प्रक्षेपण कर्यु? तो સ્પુટનિક 1 નો। नेक्स्ट, अमेरिकाए तेनो प्रथम कृत्रिम उपग्रह क्यारे मोकल्यो हतो? तो જાન્યુઆરી 1958 में। नेक्स्ट, क्या देशे 1961 में सौप्रथम मानवी અવકાશમાં મોકલ્યો હતો? તો રશિયાએ। નેક્સ્ટ, કોણ સૌપ્રથમ અવકાશમાં ગયું હતું? તો એ હતા યુરી ગેગરીન। નેક્સ્ટ, સૌપ્રથમ સ્પેસ વોક કરનાર માનવી કોણ હતો? તે હતા એલેક્સી લિનોર। નેક્સ્ટ, સૌપ્રથમ ચંદ્ર પર પગ મૂકનાર કોણ હતો? તે હતા નીલ આર્મસ્ટ્રોંગ। આગળનો પ્રશ્ન, નીલ આર્મસ્ટ્રોંગ એ કયા યાન દ્વારા ચંદ્ર પર ગયા હતા? तो એપોલો 2 द्वारा। नेक्स्ट, कई साल में એપોલો 2 मिशन लॉन्च करवामां आव्युं हतुं? तो 21 જુલાઈ 1969 ना रोज। नेक्स्ट, 1971 में રશિયાએ क्या स्पेस स्टेशन की स्थापना करी हती? तो સાલ્યુત 1 नामना स्पेस स्टेशन की। नेक्स्ट, 1973 में અમેરિકાએ क्या स्पेस स्टेशन की स्थापना करी हती? तो સ્કાયલેબ की। नेक्स्ट, ભારતની ભૂમિ પરથી ભારત દ્વારા છોડાયેલો પહેલો ઉપગ્રહ કયો હતો? તે હતો રોહિણી। નેક્સ્ટ, રોહિણી ઉપગ્રહનું પ્રક્ષેપણ કઈ સાલમાં કરવામાં આવ્યું હતું? તો 1980 માં। નેક્સ્ટ, પહેલા સ્પેસ શટલનું નામ શું હતું? તે હતું કોલંબિયા। નેક્સ્ટ, પહેલા સ્પેસ શટલનું પ્રક્ષેપણ કઈ સાલમાં કરવામાં આવ્યું? તો 12 એપ્રિલ 1981 ના રોજ। નેક્સ્ટ, હબલ ટેલિસ્કોપનું પ્રક્ષેપણ કઈ સાલમાં કરવામાં આવ્યું? તો 1990 માં। આ પ્રકારના ક્વેશ્ચન વનરક્ષકમાં ઓછા પૂછાય છે, પણ એકવાર રેફર કરેલા હોય તો સારું, કોઈ વાર એકાદ પ્રશ્ન યા 2 પ્રશ્ન તરીકે પૂછાઈ શકે। નેક્સ્ટ, હબલ ટેલિસ્કોપનું પ્રક્ષેપણ ક્યાં સ્પેસ શટલ દ્વારા કરવામાં આવ્યું? તો ડિસ્કવરી દ્વારા। નેક્સ્ટ, સ્પેસ શટલ ઉડાણ એ ક્યાં સ્પેસ શટલ પરથી કરવામાં આવે છે? તો કેનેડી સ્પેસ સેન્ટર પરથી। નેક્સ્ટ, કલ્પના ચાવલા એ ક્યાં સ્પેસ શટલમાં મૃત્યુ પામ્યા હતા? તો કોલંબિયા નામના સ્પેસ શટલ પર। નેક્સ્ટ, કોલંબિયા યાત્રાને કઈ તારીખે અકસ્માત નડ્યો હતો? તો 1 ફેબ્રુઆરી 2003 ના રોજ। નેક્સ્ટ, ભારતે રોહિણી ઉપગ્રહને
કે આ પ્રક્ષેપણ યાન દ્વારા પૃથ્વીની ભ્રમણ કક્ષામાં મૂક્યો હતો? તો SVL-3 દ્વારા. આગળનો પ્રશ્ન, પૃથ્વીની ભ્રમણ કક્ષામાં ભ્રમણ કરવામાં ઓછામાં ઓછો કેટલો વેગ હોવો જોઈએ? તો 8 કિલોમીટર પર સેકન્ડનો. નેક્સ્ટ, ભૂસ્થિર ઉપગ્રહો કેટલા કિલોમીટર ઊંચાઈએ ભ્રમણ કરે છે? તો 35,786 કિલોમીટર જેટલી ઊંચાઈએ. નેક્સ્ટ, ભૂસ્થિર ઉપગ્રહોનો ભ્રમણકાળ કેટલો હોય છે? તો 24 કલાકનો. આગળનો પ્રશ્ન, ધ્રુવીય ઉપગ્રહો પૃથ્વીની કેટલા કિલોમીટરની ઊંચાઈએ ભ્રમણ કરે છે? તો 1,000 કિલોમીટર જેટલી ઊંચાઈએ. નેક્સ્ટ, ભારતના દૂર સંવેદન એટલે કે રિમોટ સેન્સિંગ ઉપગ્રહો દ્વારા કેટલા દિવસમાં સમગ્ર પૃથ્વીની સપાટીનું નિરીક્ષણ થઈ શકે છે? તો 21 દિવસમાં. નેક્સ્ટ, ભારતે દૂરના શિક્ષણનો વ્યાપ વધારવા તથા વિડીયો કોન્ફરન્સિંગ માટે કયા ઉપગ્રહની સિરીઝ શરૂ કરી છે? તો ઇન્સેટ નામના ઉપગ્રહોની સિરીઝ. નેક્સ્ટ, હવામાન સંબંધી માહિતી મેળવવા માટે કયા ઉપગ્રહોનો ઉપયોગ થાય છે? તો ઇન્સેટ નામના ઉપગ્રહોનો. નેક્સ્ટ, અમદાવાદમાં ભૌતિક અનુસંધાન પ્રયોગશાળાની સ્થાપના કોણે કરી હતી? તે હતા ડૉક્ટર વિક્રમભાઈ સારાભાઈ. નેક્સ્ટ, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ રિસર્ચ એસોસિએશન સંસ્થા અમદાવાદમાં કોણે સ્થાપના કરી હતી? તો એ પણ હતા ડૉક્ટર વિક્રમભાઈ સારાભાઈ. નેક્સ્ટ, ભારતની અંદર અવકાશ સંશોધનના પિતા કોને માનવામાં આવે છે? તો ડૉક્ટર વિક્રમભાઈ સારાભાઈને. નેક્સ્ટ, ઇસરોનું પૂરું નામ શું છે? તો ઇસરોનું પૂરું નામ છે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. નેક્સ્ટ, DTHનું પૂરું નામ શું છે? તો ડાયરેક્ટ ટુ હોમ. આગળનો પ્રશ્ન, ભૌગોલિક નકશાઓ સંબંધી જાણકારી લેવા કયા ઉપગ્રહનો ઉપયોગ થાય છે? તો કાર્ટોસેટ નામના ઉપગ્રહનો. નેક્સ્ટ, હવામાન સંબંધી જાણકારી લેવા કયા ઉપગ્રહનો ઉપયોગ થાય છે? તો મેટસેટ નામના ઉપગ્રહનો. આગળનો પ્રશ્ન, રોહિણી સેટેલાઇટ સિસ્ટમ શેના માટે ઉપયોગી છે? તો ખગોળીય અવકાશન અવલોકન માટે. નેક્સ્ટ, ખોરાકમાં પ્રોટીનનું પાચન કરવામાં કયો ઉત્સેચક મદદરૂપ થાય છે? તો પેપ્સિન નામનો ઉત્સેચક. નેક્સ્ટ, કેટલી pH ધરાવતી જમીનમાં છોડની વૃદ્ધિ અને વિકાસ સારા થાય છે? તો 6.5 થી 7.3ની. નેક્સ્ટ, જમીન એસિડયુક્ત હોય કે બેઝયુક્ત છે તે માપવા શેનો ઉપયોગ થાય છે? તો pHનો. નેક્સ્ટ, pHનો માપક્રમ કેટલો હોય છે? તે હોય છે 0 થી 14નો. નેક્સ્ટ, એસિડયુક્ત જમીનનો pH કેટલો હોય છે અને બેઝયુક્ત જમીનનો pH કેટલો હોય છે? તો એસિડયુક્ત જે જમીન હોય તેનો pH 7 કરતાં ઓછો હોય અને બેઝયુક્ત જમીનનો pH એ 7 થી 14ની વચ્ચેનો હોય. નેક્સ્ટ, એસિડયુક્ત જમીન સુધારવા શેનો ઉપયોગ થાય છે? તો લાઇમનો. નેક્સ્ટ, બેઝયુક્ત જમીન સુધારવા શેનો ઉપયોગ થાય છે? તો જીપ્સમનો. આગળના પ્રશ્ન, દાંતનું બહારનું પડ શેનું બનેલું હોય છે? તે બનેલું હોય છે કેલ્શિયમ ફોસ્ફેટનું.